બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઢોલિયા ગામમાં શાળાની દિવાલ ધરાશાયી થઈ છે। ભારે પવન અને વરસાદને કારણે શાળાની દિવાલ ધરાશાયી થઈ। અમીરગઢ તાલુકાના કપાસિયા ઘાટા પોલીસ ચોકીના પતરા ઉડ્યા। આગામી 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ત્યારે અમીરગઢના પણ દ્રશ્યો જોઈ શકાય છે। ઢોલિયા ગામમાં શાળાની દિવાલ ધરાશાયી થઈ। આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં બિપોરજોય વાવાઝોડાની અસર જોવા મળી રહી છે। ત્યારે ભારે પવનના કારણે અને વરસાદના કારણે અહીં નુકસાન થયું છે। શાળાની આખી દિવાલ ધરાશાયી થઈ જેના દ્રશ્યો જોઈ શકાય છે અને છાપરફળી પ્રાથમિક શાળા છે જેના દિવાલ ધરાશાયી થવાના દ્રશ્યો પણ જોઈ શકાય છે। પવન ફૂંકાવાના કારણે ક્યાંક આ પરિસ્થિતિ સર્જાઈ છે અને સતત વરસાદી ઝાપટા જેના કારણે આ ઘટના બની છે।